નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 9 ઓગસ્ટ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે। જોકે જુલાઈમાં સતત વરસાદ બાદ વરસાદને વિરામની જરૂર પણ હતી। અત્યારે ચોમાસાની અનુકૂળ સ્થિતિ છે, છતાં વરસાદ થતો નથી। હિન્દ મહાસાગરમાં વાદળનો જમાવટ છે, આમ છતાં વરસાદ થતો નથી। અલ નીનોની અસર પણ જોવા મળતી નથી। તેમજ કહેવાય છે કે વાયરા ફૂંકાય ત્યાર સુધી સારા વરસાદની શક્યતા ઓછી રહેશે, પરંતુ હવે ફરી વરસાદ ક્યારે આવશે તેની પણ રાહ જોવાઈ રહી છે। હવામાન વિભાગનું અનુમાન છે કે જો કે હાલ તો સારો વરસાદ આપે તેવી કોઈ સિસ્ટમ નથી। તેમજ ગુજરાતમાં આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે। સારા વરસાદ માટે મજબૂત સિસ્ટમ જોઈએ અને હાલ કોઈ મજબૂત સિસ્ટમ નથી। અંબાલાલ પટેલ કે જેઓ હવામાન અંગે મોટાભાગે સચોટ આગાહી કરતા આવ્યા છે અને તેઓ વરસાદ સહિતના હવામાન અંગે આગાહી કરતા રહે છે। આવામાં તેમણે આગામી સમયમાં રાજ્યનું હવામાન કેવું રહેશે અને કેવા પ્રકારના ફેરફાર વરસાદને લઈને જોવા મળી શકે છે તે અંગે સંભાવનાઓ વ્યક્ત કરી છે। તેમણે જાન્યુઆરીની આસપાસ જે રીતે ચક્રવાતની આગાહી કરી દીધી હતી તે રીતે ફરી વરસાદી સિસ્ટમ અંગેની આગાહી કરી છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે અત્યારે વરસાદે વિરામ લીધો છે। વરસાદ અંગે ચિંતા કરવાની જરૂર નથી, હજુ વરસાદ ગયો નથી। વરસાદનું 15 થી 20 આશ્લેષા નક્ષત્રમાં અંતમાં અને મઘા નક્ષત્રની શરૂઆતમાં વરસાદ થવાની શક્યતા રહેશે। આ વરસાદ સારો થશે। ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે। મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાક માટે ખૂબ જ સારું કહેવાય છે। લોકો મઘા નક્ષત્રના પાણીનો સ્ટોર કરીને આખું વર્ષ ઉપયોગમાં પણ લઈ શકે છે। અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ પવનની ગતિ વધુ છે। અગાઉ વેલમાર્ક લો પ્રેશર બન્યું હતું, જેણે વરસાદી સિસ્ટમે ખોરવી નાખી હતી। જોકે બંગાળની ખાડીમાં હજુ વધુ એક ચક્રવાત બનવાની શક્યતાઓ છે। અંબાલાલે 9 થી 10 તારીખમાં રાજ્યમાં ક્યાંક ઝાપટા થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। 15 ઓગસ્ટ બાદ સારો વરસાદ થવાનું અનુમાન છે। કૃષિ પાકને જરૂર હોય તેવા સમયે વરસાદ થાય તો ફાયદો થશે। 12મી ઓગસ્ટથી હવામાનમાં ફરી પલટો આવશે। વધુ એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનશે, જેના કારણે મધ્યપ્રદેશ સુધી વરસાદ થવાની શક્યતાઓ રહેશે। આ દરમિયાન 15 થી 20 ઓગસ્ટ સુધીમાં સારો વરસાદ થઈ શકે છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।